हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आज આપણે હાર્ટ સર્ક્યુલેશન વિશે જોવાના છે। તો હાર્ટની અંદર રાઇટ એટ્રિયમમાં કોણ બ્લડ લાવે છે, તો સુપિરિયર વેના કહેવાય અને ઇન્ફિરિયર વેના કહેવાય। સુપિરિયર વેના કહેવાય છે એ અપર લિમ્સમાંથી લાવે અને ઇન્ફિરિયર વેના કહેવાય છે એ લોઅર લિમ્સમાંથી ડીઓક્સિજનેટેડ બ્લડ લાવે છે। એટલે સુપિરિયર અને ઇન્ફિરિયર વેના કહેવાય। આખા બોડીનું બ્લડ રાઇટ એટ્રિયમની અંદર ઠલવે છે। રાઇટ એટ્રિયમમાંથી બ્લડ ટ્રાઇકસ્પિડ વાલ્વ દ્વારા રાઇટ વેન્ટ્રિકલની અંદર જાય છે। રાઇટ વેન્ટ્રિકલમાંથી પલ્મોનરી વાલ્વ દ્વારા પલ્મોનરી આર્ટરીની અંદર બ્લડ જાય છે। પલ્મોનરી આર્ટરી આ ડીઓક્સિજનેટેડ બ્લડને લઈને લંગ્સની અંદર જાય છે। લંગ્સમાં આ બ્લડ ઓક્સિજનેટેડ થાય છે અને પલ્મોનરી વેન્સ ઓક્સિજનેટેડ બ્લડ લઈને લેફ્ટ એટ્રિયમની અંદર આવે છે। લેફ્ટ એટ્રિયમમાંથી મિટ્રલ વાલ્વ દ્વારા લેફ્ટ વેન્ટ્રિકલમાં જાય છે। ત્યાંથી અઓર્ટિક વાલ્વ દ્વારા અઓર્ટામાં જાય છે અને અઓર્ટા દ્વારા આખા બોડીમાં આ ઓક્સિજનેટેડ બ્લડ સપ્લાય થાય છે। થેન્ક યુ।